अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। नमो भगवते तस्मै कृष्णायाद्भुतकर्मणे रूप नाम विभेदेन जगत क्रीडति योयता। प्रभुर नंद कुमारो में स्वामिनी वृषभानुजा कृतार्थोहम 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 न संशय। चिंता संतान हंतारो पादाम्बुजरेणव श्रियानान्तनिजाचार्य प्रणमामि मुहुर्मुहुः। यदनु ग्रहतो जन्तु सर्वदुःखातिगो भवे तमहं सर्वदा वन्दे मद्वल्लभनन्दनम् अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्री गुरुवे नमः। नमामि हृदये शेषे लीलाक्षिराब्धिशायिनम् लक्ष्मीसहस्रलीलाभि सेव्यमानं कलानिधिम् चतुर्भिश्च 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 त्रिभिस्तथा षड्भिर्विराजिते योऽसौ पञ्चधा हृदये मम। श्रीगोवर्धननाथ पादयुगलम् हैयं गवि नित्यं श्री मथुरादिकं सुखकरं श्री विठले शम्मोदा
श्रीमद्वारवती शगोकुलपति श्रीगोकुले दुविभो श्रीमन् मथ मोहनम नट श्री बाल कृष्णम भजे श्रीमद वल्लभ विठ्ठलौ गिरिहरं गोविन्दराभितं श्रीमद्बालकृष्ण गोकुल नाथं रघुणास्तथा एवं श्री यदुनायकं किल घन श्यामं च वंशजा कालिन्दि स्वगुरुं गिरि गुरु विभो श्रीय प्रभु स्मरे भक्ताभिलाषा चरितानुसारी दुग्धादि चौरे नयशो विसारे कुमारिकानन्दित घोष नारी मम प्रभु श्री गिरिराज धारी मम प्रभु श्री गिरिराज धारी मम प्रभु श्री गिरिराज धारी व्रजांगनावृंद सदा विहारी अंगे गुहागा रत्नोपहारी क्रीडा रसावे शतमो विसारी मम प्रभु श्री गिरिराज धारी मम प्रभु श्री गिरिराज धारी मम प्रभु श्री गिरिराज धारी वेणु स्वनानंदित पन्नगारी रसातलानृत्यपद प्रचारी क्रीडन्वयस्य कृतिदैत्यमारी मम प्रभु श्री गिरिराजधारी प्रभु श्री गिरिराजधारी मम प्रभु श्री गिरिराजधारी ओलिन्द दा
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। गिरिराज धरण की जय, श्री वल्लभ की जय, श्री गोवर्धन नाथ की जय, श्याम सुंदर श्री यमुने महाराज जी की जय, श्री गोसाई जी परम दयाल की जय, श्री भागवत भगवान की जय, श्री गोपाल लाल प्यारे की जय। एक मिनिट माटे प्रभु नु नाम नु स्मरण करी पछी प्रवचन मा प्रवेश करिए। बधा भावती अने प्रेम थी श्री वल्लभ विठ्ठल गिरिधारी
यमुना जी की बलिहारी श्री वल्लभ बेतल गिरधारी भाव से यमुना जी की बलिहारी श्री वल्लभ बेतल गिरधारी यमुना जी की बलिहारी श्री वल्लभ बेतल गिरधारी श्री यमुना जी की बलिहारी जय यमुना श्री गोवर्धन नाथ महाप्रभु श्री विठल नाथ जय यमुना श्री गोवर्धन नाथ महाप्रभु श्री विठल नाथ जय यमुना श्री गोवर्धन नाथ महाप्रभु श्री विठल नाथ जय यमुना श्री गोवर्धन नाथ महाप्रभु श्री विठल नाथ श्री वल्लभ विठल गिरधारी यमुना जी की बलिहारी वल्लभ विठल गिरिधारी श्री यमुना जी की बलिहारी श्री वल्लभ विठल गिरिधारी श्री यमुना जी की बलिहारी श्री वल्लभ विठल गिरिधारी श्री यमुना जी की बलिहारी बलिहारी महारानी जी की बलिहारी श्री यमुना जी की बलिहारी महारानी जी की बलिहारी श्री वल्लभ विठल गिरधारी श्री यमुना जी की बलिहारी वल्लभ विठल गिरिधारी श्री यमुना जी की बलिहारी श्री वल्लभ विठल गिरिधारी श्री यमुना जी की बलिहारी बोलिए कृष्ण कन्हैया की जय। अत्र विराजमान परम आत्मीय परम प्रिय एवं श्री अनिरुद्ध लाल जी महोदय श्री श्री कन्हैया लाल जी महोदय श्री चिरायुष्मान श्री गोविंद राय जी एमना सुंदर मधुर वचनामृतों लाभ आपने आज बधाने प्राप्त थयो। अने जो आप तो सूरत में बिराजे छे हूँ प्रथम दिवस थी राह जोतो हतो पण आजे विरामना दिवसे आपनू पधारवानू थयू कारण के गुजराती में कहवत पण छे ने के मांडवा बंधावा बधा आवे पण छोड़ावा तो घर ना आवे अने सुंदर अचनामृतोनो लाभ पण आपणे लीधो अने जे दासी जीवन मंडलना तत्वाधान में आ भागवती कथा गंगानू आयोजन जेने एक वैष्णवी कुंभ कही शकाय एवं अद्भुत आयोजन जेने पार पड्यू छे तो आजना मुख्य मनोरथी एवं परम भगवदीय रमेश भाई भादाणी तेमज आ समस्त आयोजन ने एक सुंदर मालव में परोवी अने प्रभु ने समर्पित करी रहेला
काल सुधी तो रमेश भाई धड़ूक हता, पण काल पछी पुष्टि रत्न रमेश भाई धड़ूक, मंजूबेन, निमिष भाई, मोनाबेन, सावन भाई, स्वीटूबेन, फेनिल भाई, आ दिव्य आयोजन नी अंदर बधाज मुख्य मनोरथियों एवं भागवती कथा गंगा में स्नान पान अने आचमन करवा माटे आवेला मारा बधाज आत्मीजनों, अत्यंत आनंदप्रद आ यात्रा रही आप सौनी साथे। आजे कथानो सातमो दिवस, विरामनो दिवस, पण कोई कहू छे ने कि मंजिल पे पहुंचने की खुशी है मगर, मंजिल पे पहुंचने की खुशी है मगर, खत्म हो जाए सफर ऐसा भी हमने कब चाहा था। घणी यात्राओं इतनी बड़ी मधुर थई जाए कि जारे मंजिल सामे देखावा लागे तो आपने लागे कि आ यात्रा एमज चालती रहे, आ यात्रा एमज चालती रहे, एमज मड़ीने साथे गुणगान आपड़े करता रहिए, एमज मड़ीने जोड़े भगवत नाम आपड़े लेता रहिए। पण भागवतनो तो अल्प विराम होय छे, अने काले आपड़े श्रवण कर्युं प्रभुना लग्न रुक्मणीजी साथे थया, अने जारे भगवानना लग्न रुक्मणीजी साथे थया तो एमने त्यां जे पुत्र थया एमनो नाम छे प्रद्युम्नजी। ने जो प्रद्युम्नजी नु प्रागट्य थयुं, अने प्रद्युम्नजी कोण छे कहेवाय के एज कामदेव के जे शिवजी ने परेशान करवा माटे गयो अने शिवजीए तृतीय नेत्र खोली एने भस्म कर्यो, देह ना रह्यो, अनंग कहवायो। पण ज्यारे रति रड़ता रड़ता गया ने त्यारे शिवजीए कह्युं के ज्यारे यदुवंश मां भगवान प्रगटशे तो एमने त्यां पुत्र रूपे आ कामदेव नु प्रागट्य थशे। अने प्रद्युम्न जी प्रगट्या तो जुओ लौकिक मां ज्यारे लग्न थाय तो काम माथे चढ़े, लौकिक मां ज्यारे लग्न थाय तो काम सवार थई जाय माथा ऊपर, पण ज्यारे भगवान साथे लग्न थाय तो कामदेव तो पुत्र बनीने आवे, एटले के सेवा करवा माटे आवे, ए हावी न बने। અને જો આ કથાના સાતમા દિવસે શુકદેવજી મહારાજ ભગવાનના અલગ અલગ વિવાહ અને અલગ અલગ લગ્નોની કથા શુકદેવજી પરીક્ષિતને સંભળાવે છે, આપણને લાગે કથાનો સાતમો દિવસ એટલે કે તક્ષકને આવવાનો દિવસ, અને જ્યારે મૃત્યુ નિકટ દેખાતું હોય, જ્યારે તક્ષકને આવવાની ઘડીઓ ગણાતી હોય, અને જ્યારે સામે મૃત્યુ ઊભું હોય, તો કોઈના લગ્નની વાત તમે કોઈને કરો તો શું એને રસ આવે? हा के ना तो पाड़ो। मृत्यु निकट देखात हो, जीवन की घड़ीओ गणाती हो, प्रसंग में यदि कोई लग्न प्रसंगों संभाओ तो आपने लगे कि सहज रुचि न आए। पर सुखदेव जी महाराज परीक्षित ने प्रभु अलग अलग लग्नों की कथा संभावे, बोले केम? कारण के जाने के गत छ दिवस थी भागवत श्रवण करता करता પરીક્ષિતની એ અવસ્થા આવી ગઈ છે કે જ્યારે શુકદેવજી મહારાજ ભગવાનના લગ્નની કથા સંભળાવે તો પરીક્ષિતને સમજતા વાર નથી લાગતી કે આ ભગવાનના લગ્નની નહીં પણ ભક્તની ભગવાનમાં લાગેલી લગ્નની કથા છે, ભક્તની ભગવાનમાં લાગેલી લગ્નની કથા છે। અને લગ્ન એટલે શું? લગાવ। અને લગાવ એટલે જો આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં મોમ માટે મીણ કહીએ ને એના માટે બહુ સુંદર શબ્દ છે લગાવ, કારણ કે ઠાકોરજી જ્યારે શૃંગારને ધારણ કરે છે તો સેનાથી બોલે લગાવથી, અને જ્યારે વારે વારે શૃંગાર વડા થવા લાગે તો કોઈ મોટા બિરાજતા હોય કે થોડો લગાવ અધિક લો, તો આપણે બહારનો અધિક લગાવ લઈ લઈએ પણ પ્રભુને બહારનો લગાવ નહીં ભીતરનો લગાવ ઓછો પડી રહ્યો છે। અને એ પ્રભુની લગ્ની જ્યારે લાગે ત્યારે સાચા અર્થમાં પ્રભુ સાથે વિવાહ થયા એમ કહી શકાય, પ્રભુ સાથે લગ્ન થયા એમ કહેવાય। અને લગ્ન કોને કહેવાય? એવી પ્રભુમાં લગ્ની લાગી જાય કે એના સિવાય કંઈ દેખાય નહીં, કહેવાય ને કે લગ્ન તુમસે લગા બેઠે જો હોગા દેખા જાયેગા, તુમ્હે અપના બના બેઠે જો હોગા દેખા જાયેગા, કભી દુનિયા સે ડરતે થે કે છુપ છુપ આહ ભરતે થે, कभी दुनिया से डरते थे कि छुप छुप आह भरते थे, शर्म अब बेच खा बैठे जो होगा देखा जाएगा। अने एवी जारे लगन लागे तर एने कहवाय के प्रभु मां लगनी लागी। अने जो श्रीमद भागवत दसम स्कंद नी अंदर बे प्रकार ना काम नी चर्चा आवे छे, केटला प्रकार ना?
जरा बोलता रहेजो। बहु सरस भगवान ने त्या जे पुत्र रूपे प्रगट्या प्रद्युम्न जी ए अलौकिक काम छे अने बीजा काम नो जे कथा आवे छे एमनु नाम छे शंबरासुर। शु नाम छे? आ बन्ने कामना स्वरूप छे पण काम पण बे प्रकारना होय, एक धर्म सम्मत कामना अने बीजी धर्म विरुद्ध कामना। आ बन्ने नी कथा दसम स्कंद नी अंदर आवे छे अने जो जीवन नी अंदर हमेशा तमने बे बे विकल्प मळशे। तमे मानो या एम चाहो के जीवन में खाली एक संकल्प या एक विकल्प मने देखाय तो निर्णय लई शको, पण एवुं क्यारे बनवानुं नथी। जीवन में डगले अने पगले जारे तमे आगळ चालशो तो हमेशा बे बे विकल्प आवशे, एक धर्म सम्मत एटले के एक प्रभुनी पासे लई जनारो अने बीजो प्रभुथी दूर लई जनारो। अने आ बन्ने विकल्पोमांथी आपणे कयो विकल्प पसंद करीए छे ने एने आधारे आपणे जे पण छीए ए छीए। जो जीवन में आपणे जे पण कर्युं छे या जीवन में आपणे जे पण पाम्युं छे ए आपणा सिलेक्ट करेला विकल्पोने आधारे। अंग्रेजी में एक सरस एम कहेवाय छे के लाइफ इज बिटवीन बी एंड डी। लाइफ शू छे? बोले बी अने डी नी वच्चे, बी एटले बर्थ, डी एटले डेथ, पण ए बन्ने नी वच्चे हजी एक लेटर आवे छे जेने कहेवाय सी, अने सी एटले लाइफ इज अ मेटर ऑफ चॉइसेस। आ लाइफ मां तमे कया कया विकल्पो पसंद कर्या एने आधारे आपणने गति मळे। अने विकल्पो हमेशा द्वंद मां आवशे, एक इच्छा एवी हशे जे तमने प्रभुनी सन्मुख लई जाए अने बीजी ए के जे प्रभु तरफ प्रभुथी विमुख लई जाए। अने जीवन में आपणे सुखी छीए के दुखी छीए, जीवन में आपणे सफल छीए के असफल छीए, ए बधुं आधार छे वातनो के आपणे जीवन में कया विकल्पो पसंद कर्या छे। तो अहीं बन्ने विकल्पोनी वात, बन्ने कथाओ आवे छे, धर्म सम्मत कामना अने बीजी धर्म विरुद्ध कामना। जो आ बन्ने विचारों एक साथे आपणा मन में जागे छे। एक विचार मन में आवे छे के आ प्रभुनुं नाम मारे लेवुं जोईए, प्रभुनुं नाम मारे गुणगान करवुं जोईए, अने ए ज वखते अंदरथी बीजो एक अवाज आवे छे के आ बधुं करवा बेशीशुं तो घरना काम बहु सरस, आ बधा करीशुं तो पछी लौकिकना कार्यो कोण संभाळशे। तो आ बे अवाजो एक साथे अंदरथी आवे छे के नहीं? साचे साचो बोलजो, हा के ना? बहु सरस ना, सूरत ना वैष्णव साचा बहु छे ने, मने बहु आनंद आवे छे। तो आ बे विकल्पो मांथी जे विकल्प आपणे नक्की करी एने आधारे आपणने गति मळे छे। तो एक वस्तु याद राखजो के बे अवाज आपणा अंदरथी हमेशा एक साथे आवशे। एक दादी अने नानो बाळक बन्ने उभा हता, गामडुं हतुं अने सामे बे वरुओ लड़ता हता, અને બે વરુ લડે, ક્યારેક આ એને બીજાને મારે, ક્યારેક બીજો વરુ પહેલાને મારે, અને બંને લડતા હતા। પેલો દીકરો કુતૂહલતાથી બંનેને લડતા જુએ છે અને કહે છે કે દાદી આ શું છે? બોલે આ બંને વરુઓ લડી રહ્યા છે, અને આ બંને વરુઓ ખાલી બહાર લડે છે એમ નહીં, આપણી અંદર પણ લડે છે। અચ્છા, બાળક કહે કયા વરુ? બોલે એક વરુ છે સત્યતાનો, પવિત્રતાનો, નીતિનો, નિયમનો, અને બીજો છે ક્રોધનો, છલનો, દ્વેષનો, રાગનો। અચ્છા, આ બંને વરુ આપણી અંદર લડતા હોય છે તો બંનેમાંથી જીતે છે કોણ? બંનેમાંથી જીતે છે એ, દાદી કહે કે જેને આપણે વધારે એને મનગમતું આહાર આપીએ એ શક્તિશાળી બને અને એની જીત આપણી અંદર થાય છે। તમે નીતિવાળા વરુને પણ જીવા જીતાડી શકો જો એને અનુરૂપ આહાર આપો, અને પેલા ક્રોધવાળાને પણ જીતાડી શકો જો એને અનુરૂપ આહાર એને આપો તો। અને જો આપણે ત્યાં કહેવાય છે, બહુ એક ધ્યાનથી સમજજો એક વસ્તુ, આપણે ત્યાં કહેવાય છે કે આપણા અંદર અને આપણી પાસે આ બે લોકો, આ બે તત્વો આપણને સતત પ્રેરણા આપે છે। એક દુરાચારી વિચાર બી આપણને પ્રેરણા આપે, અને બીજું ભગવાન પણ કંઈક પ્રેરણા આપણને રોજ આપે છે। અને એક વાત તમને કહી દઉં, સ્પષ્ટ કહી દઉં, હા કે ના? એક પણ દિવસ એવો આપણો ગયો નહીં હોય કે જે દિવસે એક વાર પણ
પ્રભુએ આપણો સંપર્ક કર્યો ન હોય. બહુ ધ્યાનથી સમજજો, એવો એક પણ દિવસ જતો નથી કે જ્યારે ભગવાને આપણી સાથે સંવાદ કરવાનો પ્રયત્ન કર્યો ન હોય. તો કહેવાય આ જગતના લોકો સંવાદ કરે એ તો સમજમાં આવે, પણ ભગવાન આપણી સાથે સંવાદ કરવા માંગે છે, ભગવાન આપણી સાથે કનેક્ટ થયા છે. આ ઘડીએ ભગવાન સાથે હું જોડાઈ ગયો છું, ખબર ક્યારે પડે? ત્યારે આપણા આચાર્ય કહ્યું, જ્યારે ભગવત ધર્મો પ્રગટ થવા લાગે. અને ભગવત ધર્મો યદી લૌકિક અર્થમાં આપણે જોઈએ તો કઈ રીતે જોઈ શકાય? તો કહેવાય દિવસમાં કંઈક એવી ઘડી આપણા મનમાં આવી, દિવસમાં એક ઘડી તો એવી રોજ આવતી હોય કે જે ઘડી અચાનક આપણને કોઈ બીજા માટે કંઈક સારું કરવાનો મન થાય, અને એવો મન થાય એ ઘડી આવે તો એ ઘડીને જવા દેશો નહીં, કારણ કે એ ઘડીએ તમારા તાર એ પ્રભુ સાથે જોડાઈ ગયા છે. જીવનમાં આપણે તો આપણા માટે હંમેશા વિચાર કરીએ, પણ કંઈક બીજા માટે કરવાનો એક ક્ષણ પણ દિવસમાં એક વાર તો વિચાર આવે છે, ત્યારે માનું પ્રભુ આપણો સંપર્ક કરી રહ્યા છે. બીજું કહ્યું કે જ્યારે અકારણ આપણું હૃદય કોઈના માટે પ્રેમથી ભરાવા લાગે, અકારણ હૃદયની અંદર આનંદ જાગવા લાગે. કારણ કે માણસ દુઃખ યા દુઃખી થાય તો લાગે કે દુઃખી થવું તો સહજ છે, પણ યદી આનંદિત થાય તો પછી ગોતે આટલો આનંદ મને કેમ થઈ રહ્યો છે. દુઃખને આપણે સહજ સ્વીકાર કરી લઈએ છીએ અને આનંદ હોય એનું કારણ ગોતીએ છીએ. તો જીવનમાં જે ઘડી સહજ આનંદ હૃદયમાં જાગવા લાગે તો માનવું કે એ ઘડીએ પ્રભુના તાર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ત્રીજું કહ્યું કે જ્યારે આપણી વિચાર શક્તિ વિશાળ થવા લાગે, જ્યારે આપણે સમાજ માટે વિચાર કરવા લાગીએ, અને જે ઘડી લોકોના કલ્યાણ માટેના વિચાર આપણા મનમાં જાગે, માનું આપણા તાર જોડાઈ ચૂક્યા છે. જે ઘડીએ એક પરમ શાંતિનો અનુભવ આપણો હૃદય કરવા લાગે, ત્યારે માનું આપણા તાર પ્રભુ સાથે જોડાયા. અને જેટલા જેવા છીએ એના કરતાં વધારે સારા બનવાનું મન થાય, માનું આપણા તાર જોડાયા. અને એમ ભગવાન પણ આપણો સંપર્ક કરે છે, અને કોઈ લૌકિક વિષય પણ આપણો સંપર્ક કરે છે. બંને દ્વાર ખખડાવે છે રોજ, પણ કોના ખખડાવાથી આપણે દ્વાર ખોલીએ છે એ આપણી ઉપર છે. અને એટલા માટે જ્યારે શંબરાસુર એટલે કે ધર્મ વિરુદ્ધ કામના એને ખબર પડી કે જો પ્રદ્યુમ્નજી એટલે ધર્મ સંમત કામના છે એ મોટા થઈ ગયા, તો પછી ધર્મ વિરુદ્ધ કામના રહી નહીં શકે. જો એક વસ્તુ ધ્યાનમાં રાખજો, એક વસ્તુ બહુ ધ્યાનથી સમજજો કે આપણો ભગવત ભાવ ભલે આપણને સૂતેલો લાગે, ભગવત ભાવ ભલે આપણને થોડો કમજોર લાગે, અને આ આસુરી ભાવ એના ઉપર સવાર થયેલો દેખાય, છતાં એ હંમેશા ભયભીત હોય છે. બોલે કેમ? હું ઘણી વાર વિનોદમાં કહું કે એક યાત્રી ક્યાંક જતો હતો અને એને જોયું કે એક પહેલવાન વ્યક્તિ જમીનમાં પડેલો છે, અને એની ઉપર એક દુબલો પાતલો વ્યક્તિ સવાર થઈ ગયો છે, અને સવાર થઈ પહેલા પહેલવાનને મારી રહ્યો છે. કોને મારી રહ્યો છે? બોલો તો ખરા. હવે પહેલવાનને મારતો જાય અને પોતે રડતો જાય. હવે એક યાત્રીએ જોયું, વિચાર કરે, અરે ભાઈ તું પહેલા પહેલવાનની ઉપર સવાર થઈ ગયો છે, એને મારી રહ્યો છે, તો રડવું તો એને જોઈએ, પણ તું કેમ રડે છે? ને ત્યારે પેલા દુબલા પાતલા વ્યક્તિએ કહ્યું, હું આની ઉપર સવાર તો થઈ ગયો છું, આને મારી તો રહ્યો છું, પણ રડું છું એટલા માટે કે મને ચિંતા છે કે જે દિવસે આ ઊભો થશે ત્યારે મારું શું થશે. એમાં નીચે પડેલો પહેલવાન કોણ છે? બોલે એ આપણો ભગવત ભાવ છે. અને એની ઉપર સવાર થયેલો આ કોણ છે? બોલે આ કલિકાલ છે. અને એને મારી રહ્યો છે, દબાઈ રહ્યો છે, પણ એની આંખમાં આંસુ છે, કારણ કે ચિંતિત છે કે જે ઘડીએ આ ભગવત ભાવ ઊભો થયો ત્યારે હું ભાગીને ક્યાં જઈશ. તો જ્યારે શંબરાસુરે જાણ્યું કે જો પ્રદ્યુમ્નજી મોટા થઈ ગયા તો પછી મારે મરવું પડશે, નારદજીથી જાણ્યું કે હજી પ્રદ્યુમ્નજી 10 દિવસના થયા નથી એટલે પ્રભુએ એનો સ્પર્શ પણ કર્યો નથી, કારણ કે ભગવત કામના અને એનો સ્પર્શ પ્રભુ કરી લે પછી એ કામનાને કોઈ મારી ન શકે. અને એટલા માટે કહ્યું કે 10 દિવસના થાય એનાથી પહેલા જે કરવું હોય કરી લે. એમ વિચાર કરી શંબરાસુર સ્ત્રીનું રૂપ લઈને ગયો અને સ્ત્રી બનીને ગયો, અને જ્યાં નાનકડા પ્રદ્યુમ્નજી પહોંચતા હતા એમને ઉપાડીને લઈ ગયો, અને પ્રભુના પુત્રને મારવા માટે થઈને એમણે દરિયામાં નાખ્યા.
ને જ્યાં સાગરની અંદર નાખ્યા સાગરમાં એક વિશાળ માછલી હતી અને વિશાળ માછલીના મુખની અંદર પ્રદ્યુમ્નજી ચાલ્યા ગયા અને જ્યાં એક શિકારીએ જાળ નાખી અને કેવા જાળની અંદર આજ માછલી ફસાઈ અને જ્યાં એને જાળ કાઢી વિચાર કરવા લાગ્યો અરે આટલી મોટી માછલી આજ સુધી મારા જાળમાં ક્યારે આવી નથી તો હું આને બજારમાં વેચવા જઉં એના કરતા એવું કરું આપણા રાજા શંબરાસુરને આ ભેટ આપો અને પાછી માછલી કોને ભેટ ગઈ શંબરાસુરને અને શંબરાસુરે માછલી પોતાની પાકશાલામાં મોકલી અને એના પાકશાલાના મુખ્ય હતા માયાવતી અને આ માયાવતી બીજો કોઈ નહીં પણ ગત જન્મના કામદેવના પત્ની સ્વયં રતી હતા અને જ્યાં એણે માછલીને કાપી અંદરથી એક નાનકડું બાળક નીકળ્યું પણ એ બાળકને જોઈને એવા ભાવ એના મનમાં જાગવા લાગ્યા કે આ બાળક સાથે મારો બહુ જૂનો પૂર્વનો સંબંધ છે આ બાળકને જોઈને એવા ભાવ મારા મનમાં કેમ જાગી રહ્યા છે ને ત્યારે નારદજી આવીને એને બતાવ્યું કે આ બીજા કોઈ નહીં તારા ગત જન્મના પતિ સ્વયં કામદેવ છે અને એને ખૂબ ઉછેરવા લાગી અનેક પ્રકારની વિદ્યાઓ શીખવાડી અને એમ કહેવાય છે કે જોત જોતામાં પ્રદ્યુમ્નજી મોટા થયા આપણને લાગે જો જોતામાં મોટું બાળક કેમ થઈ જાય કેવી રીતે થઈ જાય તો શ્રી મહાપ્રભુજી કહે છે કે આ પ્રદ્યુમ્નજી એટલે કોણ બોલે પ્રદ્યુમ્નજી એટલે કામ અને આ જગતમાં બધાને વધતા વાર લાગે પણ મનમાં જાગેલી કામનાને વધતા વાર લાગતી બહુ સરસ મનમાં જાગેલી કામનાને વધતા વાર નથી લાગતી તરત વધી જાય અને જ્યારે એ રતી એ માયાવતી પ્રદ્યુમ્નજીની આગળ પોતાના વિવિધ હાવભાવ વ્યક્ત કરવા લાગી અને ત્યારે પ્રદ્યુમ્નજીને લાગ્યું આણે તો મને ઉછેરીને મોટો કર્યો છે પછી આવા હાવભાવ મારા પ્રતિ કેમ વ્યક્ત કરે છે પણ ત્યાં જ એને ખબર પડી કે સ્વયં રતિ છે અને એની મદદથી એમણે શંબરાસુરને માર્યો અને આ માયાવતી પ્રદ્યુમ્નજીને લઈને રુક્મણીજી પાસે આવી અને આટલા સમય પછી પોતાના પુત્રના દર્શન કર્યા પ્રસન્ન થયા આગળ વર્ણન આવે છે કે કૃપા કરી બતાવો અમે એવું સાંભળ્યું છે કે ભગવાનના એક લગ્ન સત્રાજીતની કન્યા સત્યભામાજી સાથે થયા સત્રાજીત તો પ્રભુનો સગોત્રી છે અને સગોત્રી લગ્ન શાસ્ત્રમાં નિષેધ છે તો પછી એવા નિષિદ્ધ લગ્ન પ્રભુએ કેમ કર્યા તેનું વર્ણન કરતા સુખદેવજી કહે સત્રાજિત સ્વદનયાં કૃષ્ણાય કૃતકિલ્વિષ સ્યમંતકેન મણિનાં સ્વયમુદ્યમ્ય દત્તવાન વર્ણન કરતા કહે છે કે સત્રાજીતે સૂર્યની ઉપાસના કરી કોની ઉપાસના કરી જરા બોલતા રહેજો બહુ સરસ અને જ્યારે સત્રાજીતે સૂર્યની ઉપાસના કરી તો સૂર્યદેવે પ્રસન્ન થઈને સત્રાજીતને બે ઉપહાર આપ્યા કેટલા ઉપહાર આપ્યા આ તરફથી સંભળાવું નથી મને હજી બહુ સરસ બે ઉપહાર કયા આપ્યા બોલે એક તો કન્યારૂપી મણી સત્યભામાજી એ સૂર્ય સત્રાજીતને આપ્યા એનો મતલબ કે સત્રાજીતના કન્યા નહીં પણ સૂર્ય દ્વારા મળેલા હતા એટલે સગોત્રી બાદ ન થાય અને બીજું આ સમંતક નામનું મણી આપ્યું કયું મણી આપ્યું અને સમંતક મણી એવું હતું કે જેની પાસે પણ આ સમંતક મણી હોય અને રોજ એનું પૂજન કરે અને જેની પાસે પણ આ મણી હોય એ ક્યારે હારે નહીં એ ક્યારે પણ નિરાશ ન થાય એ ક્યારે પણ રોગી ન થાય એના ઉપર ક્યારે કોઈ રાજા આક્રમણ ન કરી શકે અને ઓર તો ઓર આ મણીનું પૂજન જે કરે તો આ મણી એને રોજ વધારે નહીં ખાલી 40 મણ સોનું આપે 40 મણ એને સોનું રોજ આપે હવે જ્યારે સૂર્ય ઉપેક્ષા કરી સત્રાજીતની સત્રાજીત દ્વારિકા આવ્યો ભગવાનને મળ્યો ભગવાન કે ચિંતા ન કરો હું તમને બધા દ્વારિકાવાસી પાસે લઈ જઈશ એમની સાથે પરિચય કરાવીશ અને જ્યારે ભગવાન સત્રાજીતને લઈને દ્વારિકાની સભાની અંદર આવ્યા અને એ વખતે સત્રાજીતે પેલો મણી ધારણ કર્યો હતો અને આ મણી જે ધારણ કરે એનું તેજ પણ સૂર્યની જેમ થઈ જાય અને જ્યારે સૂર્યની જેમ એ ચમકતો હતો અને ભગવાન લઈને આવ્યા તો બધા દ્વારિકાવાસીઓને લાગ્યું કે આજે દ્વારિકાધીશ સ્વયં સૂર્યનારાયણને લઈને આવી રહ્યા છે બધા ઊભા થઈ ગયા સ્તુતિ કરવા લાગ્યા અને જ્યારે સ્તુતિ કરવા લાગ્યા ત્યારે પ્રભુએ કહ્યું કે આ સૂર્ય નથી આ તો સત્રાજીત છે બધા કેવો સત્રાજીત છે બધા પાછા બેસી ગયા
સતરાજીતને થયું કે ભગવાને મારો પરિચય આપવામાં ઉતાવળ કેમ કરી, કેવો આનંદ આવતો હતો. બધા સુંદર સ્તુતિઓ કરતા હતા, પણ જ્યારે સતરાજીત આવ્યો તો ભગવાન સતરાજીતને કહે, જો સતરાજીત, આ તારી પાસે જે સ્યમંતક મણી છે ને, એ મણીને કારણે કદાચ તને ક્યારેક તકલીફ થઈ શકે એમ છે. આ મણી ઉપર ઘણાની દ્રષ્ટિ છે, એવું કર, આ મણીને તું ઉગ્રસેનના રાજકોષમાં જમા કરી દે, જે સ્વર્ણ આવે એ સ્વર્ણ તું રાખી લેજે, પણ કદાચ મણીના કારણે ક્યારેક તને તકલીફ થઈ શકે. વારે વારે જ્યારે કહેવા લાગ્યા સતરાજીત કે પ્રભુ મણીની ચિંતા ન કરો, મણી મને સાચવતા આવડે છે. પ્રભુ કે ઠીક છે. એક દિવસ થયું એવું, સતરાજીતનો ભાઈ પ્રસેન, એને શિકાર પર જવાની ઈચ્છા થઈ, અને આ મણી એવો હતો કે રાત્રિના સમયમાં ધારણ કર્યો હોય તો સૂર્ય જેવો પ્રકાશ આપે, અને સૂર્ય જેવો પ્રકાશ આ મણી આપે. અને એવા મણીને ધારણ કરીને જ્યારે પ્રસેન વનમાં શિકાર કરવા માટે ગયો, આ દૈવી મણી હતો, અને દૈવી મણી પહેરીને શિકાર કર્યો, દૈવીનો અપરાધ થયો, માટે સામે સિંહ આવ્યો, અને સિંહે આવીને પ્રસેનને મારી નાખ્યો. મણી પોતાના મુખમાં લીધું, અને જ્યારે જતો હતો તો દૈવી મણીને ઉચ્ચિષ્ટ કર્યું, માટે સામેથી એક રીછ આવ્યું, અને આ રીછ બીજું કોઈ નહીં, એ જ રામાવતારના જામવાનજી હતા. અને જામવાનજી આવીને પહેલા સિંહને પણ મારી દીધું, અને મણી લઈને પોતાની ગુફામાં ચાલ્યો ગયો. અને અહીંયા સવાર પડી, સતરાજીત રોજ પ્રમાણે દેવસદનમાં મણીનું પૂજન કરવા ગયો, પણ શું જોયું, બધી વસ્તુ એમને એમ છે, પણ દેવસદનમાંથી મણી ગાયબ છે. ચારો તરફ મણી ગોતવાનો પ્રયત્ન કર્યો, પણ ક્યાંય મણી ન મળ્યું, અને સંશય થયો કે હો ન હો આ મણી ચોરાયું છે, ને જો મણી ચોરાયું હોય તો આ ચોરી કોણ કરી શકે. વિચાર આવ્યો કે બીજું કોઈ નહીં, આ દ્વારિકાધીશ મને વારે વારે કહેતા હતા કે મણી સાચવજે, મણી સાચવજે, અને સૌથી વધારે મને લાગે છે કે મણી ઉપર દ્રષ્ટિ એમની જ હતી, અને તો જન્મથી ચોર છે, અને નિશ્ચિત એમણે જ ચોરી કરી હશે. અને એમ વિચાર કરી પ્રસેને સતરાજીતે પોતાની પત્નીને બોલાવી અને કહ્યું કે જો આપણું મણી ચોરાયું છે, અને મને સંશય છે કે કદાચ આ મણીની ચોરી દ્વારિકાધીશે કરી હોવી જોઈએ, પણ જોજે, કોઈને કહેતી નહીં. કોઈ પણ સ્ત્રીને ખાલી આટલું કહી દો, કોઈને કહેતી નહીં. કેમ હસવું આવી ગયું બધાને? એને કહ્યું હું કોઈને કહેતી હોઈશ, અને સીધી ગઈ એની સહેલીને ત્યાં, અને જઈને કહ્યું કે અમારું મણી ચોરાઈ ગયું છે, અને અમને એમ લાગે છે કે દ્વારિકાધીશે ચોરી કરી હોવી જોઈએ, પણ જોજે, કોઈને કહેતી. બહુ સરસ. એને કહ્યું હું કોઈને કહેતી હોઈશ. એ ગઈ એની સખીને ત્યાં, અને જઈને કહે કે આ મણીની ચોરી થઈ છે, અને દ્વારિકાધીશે ચોરી કરી છે, પણ જોજે, કોઈને કહેતી. એને કહ્યું હું કોઈને કહેતી હોઈશ, અને કોઈને કહેતી નહીં, કોઈને કહેતી નહીં, કરતા કરતા એક કલાકમાં આખા રાજ્યમાં વાત ફેલાઈ ગઈ. વાત શરૂ થઈ હતી કદાચ દ્વારિકાધીશે ચોરી કરી હોઈ શકે, પણ વધતા વધતા વાત એટલી વધી ગઈ કે દ્વારિકાધીશે જ મણીની ચોરી કરી છે. અને જ્યારે આ ખબર પડી, અને ગામના લોકો જે પહેલા ભગવાનના ગુણગાન ગાતા થાકતા નહોતા, અને એ જ લોકો પ્રભુની નિંદા પણ કરવા લાગ્યા. અરે એમણે ચોરી કરી હશે, અરે એ તો છે ચરમના ચોર. ને જ્યારે પ્રભુની ઉપર આક્ષેપ કરવા લાગ્યા, પ્રભુ કહે જો આનું નામ છે આ દુનિયા. આ દુનિયા જ્યારે વાહવા કરે તો બહુ રાજી થવા જેવું નથી, આ ક્યારે પલટી મારે એની કોઈ ગેરંટી નહીં. અને આ દુનિયાની પ્રશંસા જો મીઠી લાગશે ને, તો એની નિંદા બહુ કડવી લાગશે. માટે આ દુનિયા શું છે બોલે, એ તો એક પ્રવાહ છે, એને જે જ્યાં વાળે ને ત્યાં વળતો વળતો જાય. આ દુનિયા એટલે શું? તમે જેને કાફલો સમજો છો એ તો, તમે જેને કાફલો સમજો છો એ તો ભૂલા પડેલા માણસોનું ટોળું છે. અને ટોળું કોને કહેવાય? જેને જે જ્યાં વાળે ત્યાં વળતો જાય. ટોળું કોને કહેવાય? જેની પોતાની વિચારધારા ન હોય એને કહેવાય ટોળું. એને જે રંગે રંગો એ રંગે રંગવાય. અને જ્યારે માણસ ટોળામાં હોય ને, ત્યારે એનો કોઈ ભરોસો ન થાય, એ શું કરશે? કારણ કે જુઓ, એકલામાં હોય ને તો એકલામાં તમે જો કોઈને ત્યાં તમે કોઈ
પહોંચી ગયું હોય ને ખબર કાઢવા જવાના હો તો ઘરેથી નીકળતા હતા, વિચાર કરો અરે જલ્દી ત્યાં પતે તો સારું, મારે ઓફિસ જવાનું છે, અરે જીવન મરણ તો ચાલ્યા કરે, એમાં શું નવું થયું, એમ વિચાર કરીને ત્યાં પહોંચો. પણ ત્યાં બધાને રડતા જુઓ ને તો તમારી આંખોમાં આંસુ આવી જાય, ત્યારે તમને લાગે કેવી કરુણા તમારી અંદર છે, કેવી વિનમ્રતા છે. પણ આ કરુણા બે કોડીની કિંમતની છે. બોલે કેમ? કારણ કે આ તમારો સ્વભાવ નહીં, આ ટોળાનો રંગ છે. શું છે? ટોળાનો રંગ. અને ટોળો કોને કહેવાય? હું ઘણી વાર મારા પ્રવચનમાં વિનોદમાં કહેતો હોઉં છું કે જ્યારે એક ક્લાસની અંદર ટીચર રોજ ભણાવતા, બધા આંગળી ઊંચી કરે પણ છેલ્લી બેન્ચમાં બેસેલો છોકરો ક્યારે આંગળી ઊંચી ન કરે, અને ક્યારે આંગળી ઊંચી ન કરે. અને ટીચરે પણ વિચાર્યું હતું કે જે દિવસે આણે જવાબ આપ્યો હું નિવૃત્તિ લઈને યાત્રા કરવા ચાલ્યો જઈશ કે મારું જીવન સફળ. અને એક દિવસ ટીચરે પૂછ્યું કે એક વાડાની અંદર 25 ઘેંટા બકરા હતા અને એમાંથી એક બાર ગયું તો કેટલું રહે? અને કોઈ દિવસ નહીં ને આજે છેલ્લી બેન્ચવાળા છોકરાએ આંગળી ઊંચી કરી અને ટીચરે તો નારિયેલનો ઓર્ડર આપી દીધો, કંકુનો ઓર્ડર આપી દીધો કે આજે મારું જીવન સફળ, આજે હું તરી ગયો. આ છોકરાએ આંગળી ઊંચી કરી, કહું બતાવો બેટા બતા જવાબ આપ. એટલે છોકરો કે ટીચર ફરી આ પ્રશ્ન પૂછો. તો ટીચરે કહ્યું પ્રશ્ન એ હતો કે એક વાડાની અંદર 25 ઘેંટા બકરા હોય એમાંથી એક બાર જાય તો કેટલા રે? ને પેલા છોકરાએ કહ્યું એકે ન રે. ટીચર કહેવા લાગ્યા અરે તારું ભણતર સાવ પાણીમાં ગયું, અરે 25 માંથી એક જાય તો 24 રે કે ન રે? ત્યારે પેલા છોકરાએ કહ્યું આપ ગણિતના ટીચર છો, ગણિત જાણો છો અને હું ગોવાળીઓ છું, ઘેંટા બકરાનો સ્વભાવ જાણું છું. એક બાર ગયું ભાગતા ભાગતા બધા. તો ભગવાન કહે છે કે પહેલા જે લોકો મારા ગુણગાન ગાતા હતા અને એક જણે નિંદા ચાલુ કરી અને બધા ચાલુ થઈ ગયા. અને જુઓ આ માણસનો સ્વભાવ છે. બોલે શું? આ સંસારને તમે રાજી રાખવા જશો ને તો આ સંસાર કોઈનાથી રાજી રહેવું નથી, તો આપણાથી ક્યાં રાજી થવાનું છે? આ સંસારનો સ્વભાવ શું છે? બોલે તમે જે કરો ને એની સાથે એને વાંધો છે. સંસારનો સ્વભાવ શું છે? તમે જે કરો એની સાથે એને વાંધો છે. તમે મળવા ન જાઓ, હા હવે તો બહુ મોટો થઈ ગયો, મળવા એ ના આવે. રોજ મળવા પહોંચી આને કે કામ ધંધો નહીં હોય, રોજ મળવા આવી જાય છે. તમે બોલો, કેટલું બોલ બોલ કરે છે. ન બોલો, હવે તો બોલતા નથી. તમે હસો, જો આખરી હસ હસ કરે છે. ન હસો, જરાય ચડેલું મોડું રાખે છે. તમે જે કરો એની સાથે એને વાંધો છે. અને એને પ્રસન્ન કરવા તમે પ્રયત્ન કરશો તો એ પ્રસન્ન કોઈ નાથી થયું નથી, તો આપણાથી તો ક્યાં થશે? અને ભગવાન કહે કે આ દુનિયાએ મને નથી છોડ્યો તો તમને તો ક્યાંથી છોડશે? અને જ્યારે ભગવાનની નિંદા પણ કરવા લાગ્યા અને ત્યારે પ્રભુને લાગ્યું કે હવે કંઈક કરવું પડશે. અને એમ વિચાર કરી ભગવાન જ્યારે ગોતતા ગોતતા વનમાં પધાર્યા, શું જોયું? ત્યાં પ્રસેન મરેલો પડ્યો હતો પણ એની પાસે પણ મણી નહોતું. પણ જ્યાં પ્રસેન મરેલો પડ્યો હતો આગળ સિંહના ચાલવાના નિશાન હતા, અને એના પગલે પગલે ગયા તો આગળ સિંહ પણ મરેલો હતો પણ મણી ત્યાં ન મળ્યું. અને આગળ જોયું તો આગળ રીછના ચાલવાના નિશાન હતા, અને એના પગલે પગલે જ્યારે ભગવાન ગયા, એ રીછના પગલા એક ગુફાની અંદર જતા હતા. ભગવાને બધાને બહાર ઉભા રાખ્યા અને પોતે અંદર ગયા. અને જ્યાં અંદર ગયા એ ગુફા જામવાંજીની ગુફા હતી, અને જામવતીજી એ મણી લઈને રમી રહ્યા હતા. અને જ્યાં ભગવાને પ્રવેશ કર્યો એમને લાગ્યું કોઈએ આક્રમણ કર્યું છે, ચીસો પાડવા લાગી. અને ત્યાં જામવાંજી આવ્યા, અને જામવાંજી આવીને ભગવાનની ઉપર હુમલો કર્યો. એ જામવાંજી જાણી ન શક્યા કે જેની સાથે હું યુદ્ધ કરી રહ્યો છું એ બીજા કોઈ નહીં, એ જ મારા સ્વામી રામ મારા આંગણે પધાર્યા છે. જાણી ન શક્યા અને યુદ્ધ કરવા લાગ્યા. અને કેવા 40 દિવસ સુધી ભયંકર યુદ્ધ ચાલ્યું. પણ જ્યારે ભગવાને એક મુષ્ટિકાનો પ્રહાર કર્યો ત્યારે જામવાંજીને દ્વારિકાધીશમાં સાક્ષાત ભગવાન રામના દર્શન થયા. અને જ્યારે રામના દર્શન થયા આંખોમાં અશ્રુ આવી ગયા કે પ્રભુ આટલો મોટો અપરાધ મારાથી આપે કેમ થવા દીધો? પ્રભુ આપ સ્વામી છો, હું આપનો દાસ છું, અને મારું કર્તવ્ય પ્રભુ આપની સેવા કરવું છે, આપની ટહેલ કરવું છે, તો પ્રભુ આટલો મોટો અપરાધ મારાથી કેમ થવા દીધો? શા માટે પ્રભુ આપે મને જણાવ્યું નહીં કે આપ મારા સ્વામી સ્વયં રામ છો? અને ત્યારે પ્રભુએ કહ્યું, જામવાનજી યાદ છે રામાવતારની અંદર જ્યારે હું રાવણ સાથે યુદ્ધ કરતો હતો, અને જ્યારે હું રાવણ સાથે યુદ્ધ કરતો હતો અને મને લડતો જોઈને
જામમાનજી આપ દૂર ઊભા હતા અને આપના મનમાં બે ઘડી એક મનોરથ જાગ્યો નતો કે પ્રભુ આ શરીર આ બુદ્ધિથી તો આપની સેવા બહુ કરી પણ જેવી રીતે રાવણ સાથે આપ યુદ્ધ કરી રહ્યા છો ક્યારેક આપની સાથે બે બે હાથ કરવાનો મોકો મળે કેવો આનંદ આવે શું એ વિચાર આપે નતો કર્યો અને જામમાનજીની આંખોમાં આંસુ આવી ગયા પ્રભુ અમે તો એવા જીવો છીએ કે મનમાં કોઈને કોઈ મનોરથ કરતા હોઈએ અને મનોરથ કરીને ભૂલી પણ જઈએ પણ મારા પ્રભુનો સ્વભાવ કેવો કે એમના ભક્તના મનમાં જાગેલા કોઈ પણ મનોરથને અધૂરો રહેવા દેતા નથી મારા પ્રભુનો સ્વભાવ કેવો કે જાણતા અજાણતા પણ ભક્તોના મનની અંદર જે મનોરથ જાગે છે આપણે તો મનોરથ જગાવીને ભૂલી જઈએ પણ પ્રભુ ભૂલતા નથી પ્રભુનો સ્વભાવ પેલી માં જેવો છે કે જ્યારે માં એના બાળકને લઈને ક્યાંક જતી હતી રસ્તામાં બાળકે પેલું રમકડું જોયું અને બાળક જીદ કરવા લાગ્યું કે માં મારે આ રમકડું જોઈએ માં મારે રમકડું જોઈએ પણ જ્યારે માએ એની કિંમત જોઈ તો એ કિંમત એટલી બધી વધારે હતી કે માં લઈ શકે એમ નથી બાળક રડતું રહ્યું કે માં મેં જીવનમાં ક્યારે પણ તારી પાસે જીદ નથી કરી હું પહેલી વાર માંગુ છું કે માં મારે આ રમકડું જોઈએ છે પણ માં પાસે શક્તિ નથી જેમ તેમ કરીને બાળકને સમજાવીને લડાવીને પાછી ઘરે લઈ આવી અને જ્યારે બાળક ઘરે આવ્યો ત્યારે બધું ભૂલી ગયો કે શેના માટે જીદ કરી હતી એ રમવા લાગ્યો ખેલવા લાગ્યો પણ માં ન ભૂલી કે મારા બાળકે આજે પહેલી વાર મારી પાસે કંઈક માંગ્યું અને હું પણ કેવી અભાગી માં મારા બાળકની એક ઈચ્છા પૂરી ન કરી શકી એટલી પીડા એને થઈ ભૂકી રહેતી તરસી રહેતી એક એક પૈસા જોડતી ને જ્યારે બાળકનો જન્મદિવસ આવ્યો ત્યારે એટલા પૈસા એની પાસે ભેગા થઈ ગયા અને એટલા પૈસા ભેગા થઈ ગયા અને ભાગતી ભાગતી ગઈ અને જઈને એ જ રમકડું લઈને આવી પેક કરીને જ્યારે બાળકને ભેટ આપ્યું બાળક વિચાર કરે મારી માં શું લઈને આવી હશે શું લઈને આવી હશે પણ જ્યારે પેકિંગ ખોલ્યું અને એ જ રમકડું જોયું જેના માટે જીદ કરી ને ત્યારે બાળકની આંખમાં આંસુ આવ્યા કે મારી માનો સ્વભાવ કેવો કે બાળક તો મનમાં મનોરથ કરી ભૂલી પણ જાય પણ એના બાળકના મનમાં જાગેલી કોઈ પણ ઈચ્છાને એની માં ભૂલતી નથી અને સમય આવે પૂર્ણ કરે તો આપણા પ્રભુનો સ્વભાવ પણ કંઈક એવો છે જીવના મનમાં જાગેલી કોઈ પણ ઈચ્છાને ભગવાન ભૂલતા નથી અને સમય આવે પૂર્ણ કરે હું ઘણી વાર મારા પ્રવચનમાં કહું ને કે પ્રભુની કૃપામાં દૂરી પણ નથી અને દેરી પણ નથી આપણે અહીંયા છીએ પ્રભુ ક્યાં છે એમ પણ વિચાર ન કરાય કારણ કે પ્રભુની કૃપામાં દૂરી પણ નથી અને પ્રભુની કૃપામાં દેરી પણ નથી અને જે જીવ મનમાં પ્રભુને યાદ કરે તો ભગવાન ગમે ત્યાં હોય એને સાંભળે છે પ્રભુ એની પાસે પધારે છે હું ઘણી વાર પ્રસંગ કહેતો હું પ્રવચનમાં મને બહુ પ્રિય છે પ્રસંગ બહુ મોટા ડૉક્ટર યશમાં ડૉક્ટર સ્ટીફન અને એમણે એમના આત્મકથામાં લખ્યું છે કે એ ડૉક્ટરને હંમેશા બહુ મોટા કેન્સર સ્પેશિયલિસ્ટ અને એને એમ હંમેશા રહેતું કે ભગવાન એક છે પણ ભગવાનને ભજવાવાળા તો હજારો લોકો છે કરોડો લોકો છે કોઈ કંઈક માંગે કોઈ કંઈક વિનંતી કરે તો શું ભગવાન પાસે એટલો બધો ટાઈમ હશે કે ભગવાન દરેકનું સાંભળતા હશે દરેકની ઈચ્છા પૂરી કરતા હશે ભગવાનને બીજા કોઈ કામ જ નહીં હોય આ પ્રશ્ન એના મનમાં રહેતો અને એણે વર્ષો સુધી જ્યારે કેન્સર ઉપર શોધ કરી અને એને રાષ્ટ્રપતિએ એવોર્ડ આપવાનું ઘોષિત કર્યું અને જ્યારે લેટર એના હાથમાં આવ્યો કે આ શહેરની અંદર આ દિવસે આટલા વાગે તમને રાષ્ટ્રપતિના હાથે એવોર્ડ મળવાનો છે અને ડૉક્ટર પણ મનમાં હરખાયો આટલા વર્ષોની મારી રિસર્ચ આટલા વર્ષોની મારી મહેનત ચલો મારા કાર્યને સન્માનિત કરવામાં આવશે એનાથી વધારે આનંદ શું હોય ડૉક્ટરનું વર્ષોનું સ્વપ્ન પૂર્ણ થવા જઈ રહ્યું હતું મોટા મોટા ડિગ્નિટરીઝ આવવાના હતા અને જ્યારે એ ડૉક્ટર ફ્લાઇટમાં બેસીને અને એ શહેર જવા માટે નીકળ્યો અને રસ્તામાં જ એનાઉન્સમેન્ટ થઈ કે આ પ્લેનમાં ટેકનિકલ પ્રોબ્લેમ થયું છે ઇમરજન્સી લેન્ડ કરવું પડશે ને જ્યારે ઇમરજન્સી એને લેન્ડ કરવું પડ્યું ડૉક્ટર પૂછે છે કેટલી વાર થશે આમાં મારે બહુ જરૂરી કામથી ત્યાં પહોંચવું છે મારા માટે દેશના પ્રેસિડેન્ટ ત્યાં આવવાના છે મોટા મોટા બધા રાજનેતાઓ આવવાના છે અને હું નહીં હોઉં કેવું ખરાબ લાગશે આ તો મારા જીવનનો સૌથી મોટો દિવસ મારા વર્ષોનું સંશોધન મારા વર્ષોનું રિસર્ચ એનું આજે સન્માન થવા જઈ રહ્યું છે કેટલી વાર લાગશે ત્યારે એર હોસ્ટેસનો અને જે સ્ટાફ હતો પ્લેન એરલાઇન્સનો એ કહે કે આ ટેકનિકલ પ્રોબ્લેમ છે બે કલાકે લાગે ચાર કલાકે લાગે અને દસ કલાકે લાગે
अरे मारे सांजे कोई पण हिसाबे त्यां पहोंचवुं छे, हुं शुं करूं? त्यारे एक एरलाइन्स ना स्टाफे सलाह आपी, यदि आप राह जोशो तो प्लेन उड़े के न उड़े कई नक्की नहीं, पण एवुं करो आ एरपोर्ट उपर थी कार हायर करी, कार भाड़े लई तमे पोते ड्राइव करीने जाओ तो 3 कलाकमां तमे त्यां पहोंची जशो। अने ए डॉक्टर ने पण सलाह गमी कि हुं तरत 3 कलाकमां पहोंची तो जईश। अने एरपोर्टमां एणे कार हायर करी अने ज्यां गाड़ी लईने पोते चलावीने निकळ्यो, अने ज्यां निकळ्यो 15 मिनिटनी अंदर मौसम एवुं बदलायुं, काळा काळा वादळ बंडरावा लाग्યા, વીજળીઓ ચમકવા લાગી, વાદળ ગરજવા લાગ્યા, અને એટલું અંધારું દિવસના ટાઈમમાં થઈ ગયું કે 4 ફૂટ પણ દેખાતું નથી। અને એવી મૂશળધાર વરસાદની અંદર જ્યારે ડોક્ટર કાર ચલાવતો હતો, ભૂલથી ખોટું ટર્ન લેવાઈ ગયું અને એ ગાડી એની કાચા રસ્તાઓમાં જવા લાગી, અને કાચા રસ્તાઓમાં જઈને એક ઝાડ સાથે અથડાઈ, અને ડોક્ટર સમજી ગયો કે આજનો પ્રસંગ હું એટેન્ડ નહીં કરી શકું, મારી સાથે આવું શા માટે થયું, મારો એટલો મોટો જીવનનો દિવસ અને આ દિવસે આવું થવાનું હતું। અને જ્યાં ગાડી ભટકાઈ બહાર નીકળ્યો, વરસાદમાં પલળી રહ્યો હતો, ત્યાં સામે એક ઝૂંપડી એને દેખાઈ, ચાલતો ચાલતો ગયો, અને જ્યારે ઝૂંપડી એને ખખડાવી તો અંદરથી એક માજી નીકળ્યા અને કહ્યું, અરે માં અહીંયા મારે એક જરૂરી કામથી ફોન કરવો છે, શું મને ફોન કરવા દેશો? ત્યારે એ માજીએ કહ્યું, બેટા અહીંયા તો લાઇટ પણ નથી, ફોન ક્યાંથી હોય, હું તો એમને એમ રહું છું, પણ બેટા જો તારી હાલત જોઈને એમ લાગે છે કે તું બહુ થાક્યો છું, એવું કર, થોડી વાર અંદર આવીને બેસ, હું તને ચાય પીવડાવી દઉં, પછી તારે જ્યાં જવું હોય ત્યાં જજે। અને એને પણ ઠીક લાગ્યું કે વાત સાચી છે, બહુ થાક્યો છું, અંદર ગયો, જઈને બેઠો, અને જ્યારે પેલા માજી એને ચા આપી, એણે કહ્યું કે માં આપ ચાય નહીં લો? બોલે, નહીં મારે પ્રાર્થના કરવાનો સમય થયો છે। અહીંયા ડૉક્ટર એક એક ચુસ્કી ચાય નહીં પીએ, અને પેલા માજી બેઠા બેઠા પ્રાર્થના કરે છે, એક પ્રાર્થના પૂરી થાય, બીજી પૂરી થાય, ત્રીજી, ડૉક્ટર કહે, માં ખોટું ન માનશો, એ ભગવાન પાસે તો હજારો ભક્ત છે, અને આ જંગલની અંદર અંધારી કોટડીની અંદર તમે પ્રભુને પ્રાર્થના કરો છો તો શું પ્રભુ પાસે એ સાંભળવાનો ટાઈમ હશે એવું તમને લાગે છે? ત્યારે પેલી સ્ત્રીએ કહ્યું, હમણાં સુધી તો પ્રભુએ મારી બધી ઈચ્છા સાંભળી છે, ખાલી એક નથી સાંભળી। બોલે, કઈ? તો કહે છે કે જો આ સામે જો જોયું તો ઘોડિયાની અંદર એક નાનકડું 6 મહિનાનું બાળક સૂતું હતું। બોલે, આ કોણ છે? બોલે, આ મારો પૌત્ર છે, 6 મહિના પહેલા જ મારા પુત્ર અને મારા પુત્ર વધુનું કાર અકસ્માતની અંદર મૃત્યુ થઈ ગયું, અને આ નાનકડા બાળકને મારા ભરોસે મૂકીને ચાલ્યા ગયા, અને 2 મહિના પહેલા જ જ્યારે આની તબિયત બગડી અને ડોક્ટર પાસે લઈ ગઈ તો એમણે કહ્યું કે આને ભયંકર કેન્સર થઈ ચૂક્યું છે, અને એવું કેન્સર થયું છે કે એનો ઈલાજ આખા અમેરિકામાં ખાલી એક જ ડોક્ટર પાસે છે, પણ એટલો દૂર છે કે ત્યાં જવાના મારી પાસે પૈસા પણ નથી અને સગવડ પણ નથી। ને ત્યારે ડોક્ટરે કહ્યું, એ ડોક્ટરનું નામ શું છે? ને ત્યારે માજીએ કહ્યું, એ ડોક્ટરનું નામ ડોક્ટર સ્ટીફન છે। અને ત્યારે એ ડોક્ટરની આંખમાંથી 14 આંસુ આવ્યા, એ કહે, માજી, એ ડોક્ટર હું જ છું, અને આજે મને ખાતરી થઈ ગઈ કે કોઈ દુનિયાના નાનકડા ખૂણામાં બેસીને પણ પ્રભુને યાદ કરતો હોય તો પ્રભુ એને પણ સાંભળે છે, પ્રભુની પાસે એના માટે પણ સમય છે, પ્રભુ એની પણ ઈચ્છાને પૂરી કરે છે। અને એટલા માટે જામમાનજીને પણ અહીંયા એ જ અનુભવ થયો કે મનમાં એક મનોરથ રામાવતારની અંદર કર્યો અને કૃષ્ણાવતારમાં યાદ રાખીને પ્રભુ આપે એ મારો મનોરથ પૂર્ણ કર્યો છે, અને પ્રાશ્ચિત કેવી રીતે કરું, મારા સ્વામી સાથે મેં યુદ્ધ કર્યું, અને પ્રાશ્ચિત કરવા માટે આ સમંતક મણી તો પ્રભુને પાછો આપ્યો, અને જોડે જોડે પોતાની કન્યારૂપી મણી જામવતીને જે પણ આપ્યા, અને ભગવાન જામવતીજીને લઈને આવ્યા અને બીજા રાણી થયા, અને આ મણી લઈ જઈને જ્યાં સત્રાજીતને આપ્યો, અને સત્રાજીતને જ્યાં મણી આપ્યો, અને બધા લોકો કહેવા લાગ્યા, જો પાછી ગામના લોકોએ પલટી મારી, ગામના લોકો કહેવા લાગ્યા, અરે અમે તો પહેલાથી કહેતા હતા કે દ્વારિકાધીશ એવું ક્યારે કરે જ નહીં, આ તો સત્રાજીત જ ખોટો છે। ભગવાન કે જો આનું નામ દુનિયા, આ ક્યારે પલટી મારે એનો કોઈ ભરોસો નહીં। અને એટલા માટે જ્યારે બધા લોકો હવે સત્રાજીતને જેમ તેમ બોલવા લાગ્યા, ત્યારે સત્રાજીત કહે કે એમને એમ રહીશ તો મારું જીવવું મુશ્કેલ થઈ જશે, જો મારે સમાનથી જીવવું હોય તો એક જ ઉપાય છે કે દ્વારિકાધીશને મારા જમાઈ બનાવી લો। અને એમ વિચાર કરીને સત્રાજીતે પોતાની કન્યા સત્યભામાજી ભગવાન દ્વારિકાધીશને અર્પણ કર્યા, પ્રભુ પાછા આવ્યા, મૈયા કે હવે શું લઈને આવ્યો છે? પ્રભુ કે આ ત્રીજા, અને
આ ત્રણ પટરાણી કોણ છે? બોલે ત્રિગુણમયી પ્રકૃતિ છે, સત્વ રજ અને તમ. અને એ ત્રિગુણમયી પ્રકૃતિના અધિષ્ઠાતા અધિનિયંત્રા આપણા પ્રભુ છે. અને સદા પ્રભુને આધીન રહેનારી આ પ્રકૃતિ આજે પટરાણી રૂપે પ્રભુની સેવામાં છે. અને જ્યારે આ મણી પાછું મળ્યું તો બધાને ગમ્યું. અને પ્રભુના લગ્ન જ્યારે સત્યભામાજી સાથે થયા બધાને ગમ્યું, પણ ન ગમ્યું તો અક્રૂરજીને ન ગમ્યું. અને અક્રૂરજીએ કૃતવર્મા સાથે મળી શ્રદ્ધનવાને ચઢાયો કે જો શ્રદ્ધનવાર, આ સત્યભામાજી તો તારી સાથે લગ્ન કરવાના હતા અને આ મણી પણ તને મળવાનું હતું, પણ જો આ સત્રાજી તે એમના લગ્ન દ્વારિકાધીશ સાથે કરાવ્યા. હવે જો આ અક્રૂરજી જેવા ભક્ત આપણે કાલે સાંભળ્યું હતું જે ભગવાનને પધરાવવા માટે વ્રજ ગયા, અને અક્રૂરજી જેવા ભક્તની બુદ્ધિ પણ બગડી અને આ મણીમાં મન ગયું, તો કહેવાય અક્રૂરજીની બુદ્ધિ કેમ બગડી? તો શ્રી મહાપ્રભુજી કહે છે કે અક્રૂરજીની બુદ્ધિ એમને એમ નથી બગડી, એમની બુદ્ધિ બગડી છે સંગ દોષને કારણે. શેને કારણે? ગમે તેવો વ્યક્તિ હોય પણ એક ક્ષણનો પણ દુષ્ટ સંગ થાય ને એનો પ્રભાવ આવતા વાર નહીં લાગે. જો જીવનમાં સત્સંગનો રંગ ચડાવવો હોય તો વર્ષોની તપસ્યા કરવી પડશે, પણ દુસ્સંગના રંગ માટે તો એક ક્ષણ કાફી છે. અગર યે વિડિયો આપકો પસંદ આયા હો તો લાઇક કરેં ઓર શેર કરના મત ભૂલિયે, સબસ્ક્રાઇબ કરેં લક્ષ્ય ટીવી ચેનલ કો, હાં ઓર બેલ આઇકોન પર ક્લિક કરના મત ભૂલિયેગા લેટેસ્ટ વિડિયો સબસે પહેલે પાને કે લિયે.